માટેલના ધરા સહિતના ડેમોમાં નવા નીરના આવક થતાં ખેડૂતો અને લોકોએ રાહતનો શ્વાસ લીધો. મળતી વિગત પ્રમાણે જિલ્લામાં શનિવારથી શરૂ થયેલ મેઘમહેર રવિવારે પણ યથાવત રહી હતી. રવિવારથી શાંતિ લઈને સોમવાર સવાર સુધીમાં મેઘો વરસ્યો હતો, જેથી જિલ્લાના મોટાભાગના ડેમોમાં નવા નીરની આવક થઈ હતી અને કેટલાક ડેમોના તો દરવાજા પણ ખોલવામાં આવ્યા હતા અને નીચાણવેરણ વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. ત્યારે વરસાદના પગલે વાંકાનેર તાલુકાના માટેલ ગામમાં આવેલ સુપ્રસિદ્ધ માટેલીયો ધરો પણ ઓવરફ્લો થયો છે અને કોઝવે પરથી પાણી ફરી વળ્યા હતા. માટેલીયો ધરો ઓવરફ્લો થતાં રમણીય દ્રશ્યો જોવા મળ્યા હતા અને આજુબાજુના વિસ્તારના લોકોને પણ સાવચેત કરવામાં આવ્યા હતા. તો સાથે સાથે મોરબીની મચ્છુત ડેમમાં પણ નવા નીરના આવક થતાં દરવાજો 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યો હતો, જ્યારે નીચાણવાળા 21 ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. સાથે સાથે તાલુકાના જીકિયારી નજીક આવેલ ઘોડોદ્રોઈ ડેમ પણ 90% જેટલો ભરાઈ જતાં ડેમના દરવાજા ખોલવાની સંભાવના છે, જેથી તે વિસ્તારના નીચેના ગામોને પણ તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. આમ 2 દિવસના વરસાદમાં જ ખેડૂતોને જે પાણીની મોટી સમસ્યા હતી પિયત માટેની, તે ઘણે અંશે હલ થઈ છે તેવું લાગી રહ્યું છે. સાથે સાથે વહીવટીતંત્ર માટે પીવાના પાણીની સમસ્યામાં પણ મોટી રાહત થઈ છે અને હવે વરસાદ વિરામ લે તે વિરામ બાદ લોકો ફરી ખેતી તરફ જોડાય તેવું હાલ લાગી રહ્યું છે. સવારમાં 10 વાગે અમે આવક વધતા મસીપણ ડેમના 2 દરવાજા 1-1 ફૂટ ખોલવામાં આવ્યા છે અને તેનો આઉટફ્લો 1796 ક્યુસેક છે અને આવક 1796 ક્યુસેક છે અને જાવક 1796 ક્યુસેક છે. હાલની સ્થિતિમાં તો અમે સવારે રાતે એલર્ટ કરેલા હતા, દરેક સરપંચને જાણ કરી છે, મામલતદારને જાણ કરેલી છે, બધા કાંઠા વિસ્તારના 13 ગામોને અમે એલર્ટ કરેલા છે. સતત 24 કલાક સમાચાર જોવા માટે ડાઉનલોડ કરો ઈટીવી ભારત એપ.